ट्राइबल पार्टी द्वारा गुजरात राज्यपाल ने संबोधी भरूच जिला कलेक्टर मार्फत आवेदन पत्र पाठ आवेदन पत्र में झगड़िया विस्तार तालुकाओ पांच मुद्दाओ अंगे अगौ आवेदन पत्र पाठवाय एक तरफी हो रजूआत तद्दन खोटी आवेदन पत्र पाठवा बीटीपी राष्ट्रीय अध्यक्ष डेडियापाड़ा धारासभ्य महेश भाई वसावाए जणाव्यु कि भारतीय जनता पार्टी केन्द्र तथा राज्य सरकार विविध कामगिरीमां निष्फळ गयेल छे जेथी लोकोनुं ध्यान अन्य जग्याए खसेडवा आवा पायाविहोणा आक्षेप कर्या छे जेथी अमे सखत शब्दोमां वखोड़ी नाखीए छे। वधुमां जणाव्युं हतुं के साची वातो हमेशा बहार आवती होय छे त्यारे साची वातो बहार आवशे ज। कोरोना सामेनी लड़तमां सरकार सफळतापूर्वक काम करी शकती नथी तेथी बेफाम आक्षेपो करवामां आवी रह्या छे अने आगामी स्थानिक स्वराज्यनी चूंटणीने ध्याने राखी भाजपना आगेवानो द्वारा खोटा आक्षेपो करवामां आवी रह्या छे। खास तो आ देश नी अंदर अत्यारे जे समय कोरोना ना टाइम छे अने आखी दुनिया एनाथी पीड़ाई रही छे पण खास करीने कई राजकीय लोको जे छे एमने कोई दिवसे सोशल डिस्टन्स नड़तुं नथी। अत्यारे पण तमे जो के देश नी अंदर जे रूलिंग पार्टीओ छे रूलिंग सरकार छे ए प्रोग्रामो करता रही छे अने बीजा लोकोने सोशल डिस्टन्स नी वात करे छे पण खास करीने आ भरूच जिल्लानी अंदर ज्यारे માન્ય અમારા ધારાસભ્ય છે અને ગરીબોના મસીહા છોટુભાઈ વસાવાને અત્યારે આ જે વસ્તુ સામે જે રૂલિંગ સરકાર છે ભાજપ સરકાર છે તાલુકા અને જિલ્લાની જે ઇલેક્શનો આવે છે એની અંદર ધમ પછાડા જીતવા માટેના ધમ પછાડા છે એટલા માટે ખોટા આરોપો લગાવીને આ જે દબાણોની વાત કરી છે દબાણો કોણે કર્યા છે અમે પણ સરકાર પાસે માંગણી કરવા આવ્યા છે કે આ દબાણો કોણે કર્યા છે એને દૂર થવા જોઈએ કેમ કે તમે જોઈ લો કે ગૌચરની જમીનો આટલી મોટી દબાણ આટલી બધી બધાએ કબજા કરી લીધા છે અને એની પર બાંધકામો પણ થયા છે અને બાકીના જે લોકોએ જમીનો જે ટ્રાઇબલની અંદર જે જમીનો હતી એ જમીનો પણ 8 કિલોમીટરના કાયદા કાયડા પછી જે પંચાયત એક છે અમે કે જે શિડ્યુલ 5ની અંદર આવતો વિસ્તાર છે એ વિસ્તારની અંદર આવીને આડેધડ જમીનો ત્યાં ગાળી રાખી છે એનું કારણ કે શિડ્યુલ 5ની અંદર લખ્યું છે કે ગ્રામ પંચાયતની મંજૂરી હોય તો જ એ વિસ્તારની અંદર કોઈ પણ ડિસિઝન લેતા પહેલાં કોઈ પણ જમીન લેતા પહેલાં એની પરમિશન લેવી પડે છે। પરિણામે ગામડાઓની અંદર બોર્ડ લગાવ્યા છે અમે ને સંવિધાનિક રીતે બોર્ડ લગાવ્યા છે એટલે આ જે અહીંના આગેવાનો જે ભાજપ સરકાર છે એની નજરમાં આવવા માંડ્યું છે કે આવનારા સમયની અંદર અમને વોટ નહીં મળશે। પણ તમે જોઈ લો વર્ષોથી અમે ભરૂચ જિલ્લાની અંદર શાસન કરીએ છીએ અને ત્યાર પછી નર્મદામાં બી કર્યું છે અને જે બીટીપી પર ખોટા આક્ષેપો લગાવ્યા છે આ લોકોએ ગરીબોના મસીહા અને ધારાસભ્ય શ્રી છોટુભાઈ વસાવા પર જે ખોટી રીતે આરોપો લગાવ્યા છે એના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે। પણ આ આક્ષેપ કરનારાઓ સામે તમે કોર્ટમાં ફરિયાદ દાખલ કરવાના છો તો કાયદેકીય જે તપાસ થવાની છે અને અમે આ તપાસની અંદર બધા જોડે છીએ કે આવનારા સમયની અંદર કોણે કોણે કેટલી જમીનોને દબાણ કર્યું છે કોણે અસરગ્રસ્તોની જમીનો પર દબાણ કર્યું છે એ સરકાર તપાસ કરાવે એની અંદર અને જે લોકો ચોર છે એ સાવકારની વાત કરે એ તો ચાલે નહીં ને એમાં એની અંદર કેટલા શોપિંગો બધા છે કેટલા જણોએ ખાણ બનાવીને આ વિસ્તારોની અંદર જેને ડન થયા છે આજે ડન નથી ભરી રહ્યા લોકોએ નેત્રંગની અંદર એવી રીતે છે ઝઘડિયા તલોદરાની અંદર એવી રીતે છે અને તમે જોઈ લો કેટલા ખાડા ખોદાયેલા છે ત્યાં આગળ એટલે બીજા બધાને ખાસ કરીને જે જમીન કાયદામાં સુધારો કરવામાં આવ્યો છે એ વિશે આપનું શું મંતવ્ય છે શું યોગ્ય છે સરકાર દ્વારા જે સુધારો કરવામાં આવ્યો છે ખરીદી બાબતે જો આ તો સરકાર ઉદ્યોગપતિને જમીનો આપવાની વાત છે અત્યારે ગુજરાત સરકારે મુખ્યમંત્રીશ્રીએ કે જે કીધું કે કૃષિ માટે અને કોઈ પણ જે જમીનદાર નહીં હોય ખરેખર કાયદાની અંદર એવું છે કે જે જમીન ખેડૂત હોય જમીન ધરાવતો હોય એ જ માણસ ખરીદી શકે પણ સરકારનો નિયમ અત્યારે એ છે
કે જેની પાસે જે જમીનદાર નથી એ પણ જમીન આના માટે બધી ખરીદી શકશે, કૃષિ માટે ખરીદશે, મેડિકલ માટે ખરીદશે, એટલે આ વિસ્તારોની અંદર બધી જમીનો ખતમ થવાની છે. બ્યુરો રિપોર્ટ, ભરૂચ.